हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं फरसाणवाळानी दुकान जेवा तीखा गाठियानी रेसिपी। तो चलो लोट बांधवानी परफेक्ट रीत साथे रेसिपी शुरू करिए। और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो तीखा गाठिया बनाववा माटे मैं अहीं 2 कप जेटलो चणानो झीणो लोट लीधो छे, जे रेडीमेड मळे छे ए ज लीधो छे। हवे ने आपणे एक मोटा वासणमां लई लेशुं। त्यारबाद मसाला करिए। तो मसाला में सौ प्रथम 1 टीस्पून जेटलू लाल कश्मीरी मरचुं, 1/4 टीस्पून जेटली हळदर, 1/4 टीस्पून जेटली हींग, 1/2 टीस्पून जेटलू संचळ। संचळनो स्वाद तीखा गाठियामां खूब ज सरस आवे छे। त्यारबाद 1/2 टीस्पून जेटलू मीठुं, 1/2 टीस्पून जेटला अधकचरा मरी अने 1/4 टीस्पून जेटलो अजमो छे एने आ रीते हाथेथी क्रश करीने एड करी देशुं। त्यारबाद 1 टेबलस्पून जेटलू तेल लेवानुं छे। तीखा गाठियामां तेलनुं मोण साव ओछुं होय छे। अने हवे आमां पींच जेटलो आपणे सोडा उमेरी अने एने मिक्स करी लेशुं। बार जे फरसाणवाळी दुकानमां गाठिया मळे छे एमां આવી રીતે તેલની અંદર સોડા મિક્સ કરીને નખાતા હોય છે, જેનાથી ગાંઠિયા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ખાવામાં પોચા લાગે છે। હવે આમાં ઓરેન્જ ફૂડ કલર ઉમેરીશું। તો મેં અહીં 1 ટીસ્પૂન પાણીમાં પિંચ જેટલો ઓરેન્જ ફૂડ કલર ઉમેરી દીધો છે અને એને મિક્સ કરી અને હવે આપણે આમાં ગાંઠિયાના લોટમાં એડ કરી દઈશું। આ ટોટલી ઓપ્શનલ છે, પણ કલર ખૂબ જ સરસ આવે છે આનાથી। હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લેવાની છે અને ત્યારબાદ આપણે ગાંઠિયાનો લોટ બાંધવાનો છે। तीखा गाठिया है ये बीजा बधा गाठिया करता थोड़ा क्रंची होय छे, एटला माटे अहीं मोण छे साव ओछुं नाखुं। एटला माटे आपणे 2 कप लोट में जस्ट 1 टेबलस्पून जेटलुं ज मोण नाख्युं छे। हवे आपणे 1/4 कप जेटलुं पाणी लीधुं छे, जेने धीरे धीरे एड करीने लोट बांधवानो छे। गाठियानो लोट बांधो त्यारे एक साथे पाणी क्यारेय न नाखवुं। तो एक वखत 1/4 कप पाणी उमेर्या बाद हजी थोड़ा पाणीनी जरूर छे, एटला माटे बीजी वखत आपणे 1/4 कप जेटलुं पाणी लई अने उमेरी अने गाठियानो लोट बांधी लेशुं। आ लोट छे जे आपणे रोटलीनो लोट बांधीए एना करતાં थोड़ो ढीलो होवो જોઈએ। तो તમે જોઈ શકો છો લોટ તો બંધાઈ ગયો છે, પણ એનું આપણે જેમ રોટલીના લોટની જેમ બાઇન્ડિંગ નથી દેવાનું, આવી રીતે આ ટાઈપનો જ લોટ બંધાવવો જોઈએ। થી 6 મિનિટ મેં ગાંઠિયાનો લોટ કૂણવી લીધો છે અને હવે છરીની મદદથી આપણે પહેલાં તો લોટ છે કાઢી લેશું અને જે બચ્યો લોટ છે એને પણ આપણે તવીથાની મદદથી ભેગો કરી લેશું। ગાંઠિયાનો લોટ જેટલો તમે કૂણવશો એટલા જ ગાંઠિયા તમારા સરસ બનશે। તો આવી રીતે બધો જ લોટ ભેગો થઈ ગયો છે। હવે તેલવાળો હાથ કરીને લોટને સારી રીતે એક શેપ આપી દેશું। ગાંઠિયાનો લોટ બંધાઈ જાય એટલે એને 5 થી 10 મિનિટ રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે। તો આપણે બધો જ લોટ ભેગો કરી લીધો છે અને તમે જોઈ શકો છો આંગળીએથી અડીએ તો એકદમ સોફ્ટ લોટ બંધાણો છે, રોટલીથી પણ એકદમ ઢીલો લોટ છે। તો બસ આપણો આ લોટ તૈયાર છે। 5 થી 10 મિનિટ રેસ્ટ આપ્યા બાદ આપણે એમાંથી ગાંઠિયા બનાવીશું। तो 5 થી 10 મિનિટ बाद गाठिया बनावा माटे आपणे जे गाठिया बनावाना संचामां आ नंबरनी जे थोड़ी मोटा काणावाળી जाળી આવે છે એ લીધી છે, જેમને આપણે તેલથી ગ્રીસ કરી લેશું અને હવે આપણે સંચાની અંદર જે આપણે ગાંઠિયાનો લોટ બાંધ્યો છે એ ભરી લેવાનો છે। સંચાને પણ આપણે તેલથી ગ્રીસ કરી લેશું। સંચામાં જો તમારે ગાંઠિયા ન બનાવવા હોય તો તમે આની આ વસ્તુ ઝારામાં પણ કરી શકો છો। તો બસ આપણો આ ગાંઠિયાનો લોટ મેં ભરીને તૈયાર કરી લીધો છે અને હવે આપણે ગાંઠિયા બનાવીએ। तो गाठिया बनावा माटे मैं ही मीडियम गैसनी फ्लेम पर तेल गरम करी लीधुं छे अने आपणे थोड़ो लोट नाखीने जोईए तो लोट थोड़ी वार रहीने उपर आवे छे। तो तेल परफेक्ट गरम छे। अहीं हाई फ्लेम पर गाठिया न बनाववा। तो बस हवे आपणे जे लोट नाख्यो छे काढी लेशुं। तो हवे संचानी मददथी आपणे गाठिया छे बनावी लेशुं। तो अहीं संचाने આવી રીતે ફેરવતા જઈ અને તેલમાં આવી રીતે ગાંઠિયા નાખી દેવાના છે અને જ્યારે તમે ગાંઠિયા તેલમાં નાખો ત્યારે ગેસની ફ્લેમ છે લો કરી દેવાની અને ત્યારબાદ 1-8 મિનિટ માટે સેટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને ગાંઠિયાને તળી લેવાના છે। ગાંઠિયા હાઈ ફ્લેમ પર ન બનાવવા, નહીંતર અંદરથી કાચા રહેશે અને ઉપરથી એકદમ બ્રાઉન થઈ જશે। તો 1-8 મિનિટ માટે સેટ થઈ જાય પછી આપણે હવે ગાંઠિયાને પલટાવી લેશું। ગાંઠિયા છે એને આપણે બંને સાઈડ આવી રીતે ફેરવતા જઈ અને ક્રિસ્પી તળી લેવાના છે અને તમે જોઈ શકો છો તેલમાં બબલ્સ આવે છે। તો આ બબલ્સ છે જ્યાં સુધી બંધ ન થઈ જાય ત્યાં સુધી આપણે ગાંઠિયાને તેલમાં રાખવાના છે અને આ ગાંઠિયાની બેચ તળાતા 3 થી 4 મિનિટનો સમય મીડિયમ ગેસની ફ્લેમ પર લાગશે। તો પહેલી બેચ છે તળાઈને તૈયાર થઈ ગઈ છે। આપણે એને કાઢી લેશું અને આ જ રીતથી બીજી બધા ગાંઠિયા છે બનાવી લેશું।
તો આ ગાંઠિયાને આપણે પ્લેટમાં લઈ લેશું અને આ જ રીતથી બીજા બધા ગાંઠિયા તૈયાર કરી લેશું। તો લોટ બાંધવાથી લઈ અને ગાંઠિયા કઈ રીતે તળવાય બધી જ વસ્તુ છે સ્ટેપ બાય સ્ટેપ આવી રીતે કરશો તો તમારા ગાંઠિયા પણ એકદમ ફરસાણવાળાની દુકાન જેવા બનશે। તો મેં બધા જ ગાંઠિયા તળીને તૈયાર કરી લીધા છે। હું તમને ગાંઠિયા તોડીને પણ બતાવું તો તમને અવાજ ઉપરથી ખબર પડશે કે ગાંઠિયા એકદમ ક્રિસ્પી બન્યા છે। તો પરફેક્ટ માપ સાથે બનાવેલા આ તીખા ગાંઠિયા ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે। જો રેસીપી પસંદ આવી હોય તો તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। આશા રાખું કે રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।